ગરાળો મારા ગાવા જાઉં અને દુશ્મન આયા પરીક્ષા તો ખાલી તમે બે લીટી જ સાંભળી છે, પરંતુ જો આ ભાઈએ ગાયેલી રેગડી, આ ભાઈએ ગાયેલું ગીત તમે આખું સાંભળી લીધું ને તો છેલ્લે ખરેખર તમારા બધાના રોવાટા ઉભા થઈ જવાના છે. અને આ ગીત સાંભળી અને ખુદ ગમન સાંથળ પણ એવું બોલ છે કે વાહ ભાઈ, તમે તો મારા કરતા પણ ખૂબ સારું ગાવ છો. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયો ની અંદર. તો યાર ગુજરાતની અંદર કલાકારો તો ઘણા બધા પડ્યા છે, પરંતુ એ બધા કલાકારો એક ગરીબ પરિવાર ની અંદર છે. તો હાલ તમે જે આ ભાઈનું ગીત સાંભળ્યું, એ ભાઈ પાસે એમની પાસે સારો ફોન નથી, આ તો બીજાના ફોન થી શૂટ કરી અને વિડીયો લાવ્યો છે. પરંતુ ભાઈનો અવાજ લગભગ ગુજરાતની અંદર કોઈ કલાકાર પાસે આવો અવાજ નથી, એવો બહુ મજબૂત અવાજ છે. અને એક પણ ભૂલ પડ્યા વગર આ ભાઈએ જે ગમન સાંથલ એક ફેમસ રેગડી છે એ ગીત ગાઈ નાખ્યું છે. અને ગાયું છે એ પણ કઈક અલગ અંદાજની અંદર ને બહુ મજબૂત રીતે ગાયું છે. તો હવે વધારે વાર કરવી નથી, સૌથી પહેલા અને તરત જ તમને આ ભાઈએ ગાયેલું આ ગીત સંભળાવું છું. અને ખાસ જો તમને આ ગીત પસંદ આવે તો 5-6 લોકો સુધી આ ગીતને શેર કર્યા વગર રહેતા નહીં, કારણ કે એક ગરીબ પરિવારનો આ છોકરો યાર આગળ આવશે તમારા એક શેરના કારણે. આપણે આની અંદરથી કઈ લઈ લેવાનું નથી, પરંતુ જો આપણે આ ભાઈનું ગીત સાંભળી લેશું અને 5-6 મિત્રોને શેર કરી દેશું ને તો ખરેખર આ ભાઈના આતરડા આશીષ બોલશે અને આપણને હંમેશા માટે ભગવાન સુખી રાખશે. તો વધારે વાર કરવી નથી, સૌથી પહેલા અને તરત જ એકવાર આ ભાઈનો જે અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ ગીત ગાતો, આ ગમન સાંથલની રેગડી ગાતો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ ગીત સાંભળતા જો અને દિલથી પસંદ આવે શેર કરી દેશો, કારણ કે તમને બધાને પસંદ આવી જશે. તો એકવાર આજનું આ ગીત સાંભળતા જો. અને ભાઈઓ, આપણી આ યુટ્યુબ ચેનલ માલાજી ક્લિપ્સ ઉપર પહેલી વખત આવો છો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા જજો, કારણ કે આપણી આ ચેનલ ઉપર આપણે આવા લોકોને વધારે સપોર્ટ કરીએ છીએ, જેની અંદર તમને પણ આવા લોકોને સપોર્ટ કરવાનો મોકો મળી જાય. તો એકવાર આજનું આ ગીત સાંભળતા જો. અને દુશ્મન આયા પરીક્ષા કરવા ગયા, ભો સિગરેટો બહુ પીવસ, હારા હારું બારે સિગરેટ નું પેકેટ લઈને ઓનો સિગરેટ ઓનો અવાજ જતો રે, ઓનો અવાજ બંધ થઈ જાય. 22 સિગરેટ પીની ના હોમો એવું કીધું, 22 સિગરેટ હું પીવું છું, તારા ઘોઘડલું એના પાડું તો હું જેતોડ ના લેબડા ની દારૂ પીનારી દીપો ના કેવરવું.